हेलो फ्रेंड्स, गुड मॉर्निंग एवरीवन। आज नो आपनो ટોપિક છે અંતઃકોશરસ જાળની રચના, બરાબર, કે જે પટલમય અંગિકા છે, જેને એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ તરીકે પણ ઓળખાય છે। સૌપ્રથમ આપણે જોઈએ કે અંતઃકોશરસ જાળ એટલે શું। તો અંતઃકોશરસ જાળ એટલે કે સમગ્ર કોશરસમાં પથરાયેલ નલિકામય રચનાઓના, બરાબર, કે સમગ્ર કોશરસમાં પથરાયેલ નલિકામય રચનાઓના જાળાને અંતઃકોશરસ જાળ તરીકે ઓળખાય છે, બરાબર। હવે આ જે અંતઃકોશરસ જાળ છે કે જે અંદરની તરફ, એટલે કોષમાં અંદરની તરફ, કે આ જે કોષ કેન્દ્ર પટલ છે તેની સાથે જોડાયેલી હોય છે, કોષ કેન્દ્ર પટલ સાથે, જ્યારે બહારની તરફ, કે આ જે બહારની તરફ જે છે, કે અહીંયાથી જોવા જઈએ તો આ જે પટલ કોશરસ પટલ છે અથવા તો કોશરસ સ્તર સાથે જોડાયેલી હોય છે, બરાબર। એટલે અંતઃકોશરસ જાળની અંદરની તરફની જે સપાટી છે એ કોષ કેન્દ્ર પટલ સાથે જોડાયેલી હોય, જ્યારે બહારની જે ભાગ છે કે જે આ કોશરસ સ્તર સાથે જોડાયેલું હોય છે, બરાબર। હવે જોઈએ અંતઃકોશરસ જાળ જે છે એની રચના વિશે, કયા પ્રકારની રચના જોવા મળે છે। તો તેની અંદર કે અંતઃકોશરસ જાળની જે આખી રચના છે, જેમાં આપણે જોઈએ તો કે આખી આવી બેવડા પડની કોથળી જેવી રચના હોય છે, બેવડા પડની કોથળી જેવી રચના હોય છે। હવે આ જે બેવડા પડની કોથળી જેવી જે રચના છે કે જેને કયા નામથી ઓળખાય છે, સિસ્ટરની તરીકે ઓળખવામાં આવે છે। અને આ જે સિસ્ટરની છે કે જે ગોળ કે ચપટી હોય છે, બરાબર। હવે અંતઃકોશરસ જાળ જે શાખિત આખી નલિકાઓનું આવું જાળ રચે છે કે જે એકબીજા સાથે સંકળાયેલી હોય છે, એટલે કોશરસનું આખું માળખું રચવાનું કાર્ય કરે છે। અંતઃકોશરસ જાળના પ્રકાર વિશે આપણે જોઈએ, અંતઃકોશરસ જાળના પ્રકાર, તો કે અંતઃકોશરસ જાળ જે છે મુખ્યત્વે બે પ્રકારે જોવા મળે છે, કણિકામય અંતઃકોશરસ જાળ અને બીજો પ્રકાર કણિકા વિહીન, બરાબર। કણિકામય અંતઃકોશરસ જાળ અને કણિકા વિહીન અંતઃકોશરસ જાળ। કણિકામય જે અંતઃકોશરસ જાળ છે કે જેને રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ તરીકે ઓળખાય છે, જ્યારે કણિકાવિહીન જેને સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ તરીકે ઓળખાય છે। રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ। તો કણિકામય અંતઃકોશરસ જાળ એટલે શું, તો કે જેની બાહ્ય સપાટી પર ઘણા રિબોઝોમ્સ ગોઠવાયેલા હોય તેવી અંતઃકોશરસ જાળને કણિકામય અંતઃકોશરસ જાળ કહેવાય। આકૃતિની અંદર જોઈએ તો કે આખી જે આ અંતઃકોશરસ જાળ છે કે જેમાંથી આ અંતઃકોશરસ જાળની સપાટી પર કે આ રિબોઝોમ્સ ગોઠવાયેલા છે, બરાબર, જેથી આ જે અંતઃકોશરસ જાળ છે જેને કણિકામય અંતઃકોશરસ જાળ તરીકે ઓળખાય છે।
જેની બાહ્ય સપાટી પર આ રિબોઝોમ્સ ગોઠવાયેલા હોય છે. જ્યારે સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ એટલે શું, અથવા તો કણિકા વિહીન અંતઃકોશરસ જાળ એટલે શું? તો કે જેની બાહ્ય સપાટી પર રિબોઝોમ્સ ગોઠવાયેલા નથી. એની સપાટી કેવી હશે? સ્મૂથ હશે, લીસી હશે, જેથી તેને લીસી અંતઃકોશરસ જાળ તરીકે ઓળખાય છે. આજે આપણે આકૃતિમાં જોઈએ કે જ્યાં રિબોઝોમ્સ ગોઠવાયેલા નથી તો તેને લીસી અથવા તો કણિકા વિહીન અંતઃકોશરસ જાળ તરીકે ઓળખાય છે. સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, બરાબર. એટલે અંતઃકોશરસ જાળના બે પ્રકાર, કે જ્યાં રિબોઝોમ્સ ધરાવે છે કણિકામય અથવા તો ખરબચડી અંતઃકોશરસ જાળ, જે રિબોઝોમ્સ ધરાવતી નથી જે લીસી અથવા તો કણિકા વિહીન અંતઃકોશરસ જાળ. હવે બંને પ્રકારની જે અંતઃકોશરસ જાળ છે બંનેના કાર્ય પણ જુદા જુદા છે. કે જે કણિકામય અંતઃકોશરસ જાળ છે એના કાર્ય વિશે આપણે જોઈએ તો કે પ્રોટીન સંશ્લેષણ સાથે સંકળાયેલ સ્ત્રાવી કોષમાં તે વધુ પ્રમાણમાં જોવા મળે છે. એટલે આજે અંતઃકોશરસ જાળ છે એનું કાર્ય કયું થયું? પ્રોટીન સંશ્લેષણનું કાર્ય થયું. કારણ કે પ્રોટીનનું સંશ્લેષણ ક્યાં થાય? રિબોઝોમ્સ દ્વારા થાય. રિબોઝોમ્સ ધરાવે છે એટલે કે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે. અને જે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરતા જે કોષો છે એમાં આજે કણિકામય અંતઃકોશરસ જાળ છે એ વધુ પ્રમાણમાં જોવા મળે છે. જ્યારે કણિકા વિહીન, કે જે લિપિડ અને સ્ટીરોઈડ અંતઃસ્ત્રાવોનું સંશ્લેષણ કરતા કોષોમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે, બરાબર. કે આજે કણિકા વિહીન અંતઃકોશરસ જાળ છે એનું કાર્ય જોઈએ તો કે લિપિડ અને સ્ટીરોઈડ અંતઃસ્ત્રાવોનું સંશ્લેષણ કરે છે. ખ્યાલ આવ્યો દરેકને? 3 માર્ક્સ ની અંદર પૂછાય અંતઃકોશરસ જાળની રચના સમજાવો, તો આટલી માહિતી તેના વિશે લખવાની. 1 માર્ક ક્વેશ્ચન માં પૂછાય કણિકામય અંતઃકોશરસ જાળનું કાર્ય જણાવો, તો કે પ્રોટીન સંશ્લેષણ. કણિકા વિહીન અંતઃકોશરસ જાળનું કાર્ય તો કે લિપિડ અને સ્ટીરોઈડ અંતઃસ્ત્રાવોનું સંશ્લેષણ. ઓકે, ત્યાર પછી આપણે જોઈએ આવી જ એક બીજી અંગિકા, ગોલ્ગી કાયની રચના વિશે આપણે જોઈએ, બરાબર છે. ગોલ્ગી કાયની રચના, હવે કે ગોલ્ગી કાય જે છે, કે જે સૌ પ્રથમ કે જે સંશોધક છે ઇટાલિયન અંતસ્થ વિદ્યાશાસ્ત્રી, નામ દરેકને ખ્યાલ જ છે. કયું નામ આવશે? કેમિલો ગોલ્ગી, બરાબર. ઇટાલિયન અંતસ્થ વિદ્યાશાસ્ત્રી કેમિલો ગોલ્ગી છે. કે આજે કેમિલો ગોલ્ગી જે છે, કે જેને સૌ પ્રથમ, કેમિલો ગોલ્ગીએ સૌ પ્રથમ ૧૮૯૮માં ઘુવડના ચેતાકોષમાં કોષ કેન્દ્રની નજીક
एक घट अभिरंजिक रचना जो बराबर कोष केंद्र नी नजीक घट अभिरंजित रचना जोई अने वैज्ञानिक ना नाम पर थी तेने कयु नाम आपवामां आव्यु गोल्गीकाय नाम आपवामां आव्यु એટલે કેમિલો ગોલ્ગીએ કે જે સૌ પ્રથમ 1898 ની અંદર કે ઘુવડના ચેતાકોષના અભ્યાસ દરમિયાન કે તેને કોષ કેન્દ્રની નજીક એક ઘટ અભિરંજિત થયેલી રચના જોઈ અને એ રચનાને તેને ગોલ્ગીકાય એવું નામ આપેલું હતું. હવે ગોલ્ગીકાય જે છે કે જેની રચના વિશે જોઈએ, ગોલ્ગીકાયની રચના આમાં પણ કે જે પટલમય કોથળી બરાબર ચપટી અને પટલમય કોથળી જેવી રચના જોવા મળે છે જેને સિસ્ટરની તરીકે ઓળખાય છે. આપણે જે અંતઃકુશરસ જાળની રચનામાં જોઈ ગયા એ જ નામ સિસ્ટરની જેવી કોથળી જોવા મળે છે. હવે આ જે સિસ્ટરની છે કે એ સિસ્ટરની નો વ્યાસ જોઈએ તો કે 0.5 માઇક્રોમીટર થી 1.0 માઇક્રોમીટર જોવા મળે છે. કે આખી આ જે પાઉચ લાઈક અથવા કોથળીમય રચના જેને કયા નામથી ઓળખાય, સિસ્ટરની, બરાબર. આ પ્રત્યેક સિસ્ટરની છે આ જે રચના છે કે જેને સિસ્ટરની તરીકે ઓળખાય છે. તો આ જે સિસ્ટરની નો જે વ્યાસ છે એ વ્યાસ કેટલો જોવા મળે છે, 0.5 to 1.0 માઇક્રોમીટર જેટલો જોવા મળે છે. હવે આ જે દરેક સિસ્ટરની છે કે જે સિસ્ટરની થપ્પીની માફક ગોઠવાયેલી હોય છે, એક પછી એક થપ્પીમાં ગોઠવાયેલી હોય છે અને દરેક થપ્પીની અંદર કે સિસ્ટરની જે સંખ્યા છે જુદી જુદી હોય છે, લગભગ 4 થી 8 જેટલી સિસ્ટરની જોવા મળતી હોય છે, બરાબર છે. હવે જોઈએ તેના કાર્ય, હજી બે ભાગ વિશે બાકી છે, જોઈ લઈએ. ગોલ્ગીકાય કે જેની આ જે બહિર્ગોળ સપાટી છે બરાબર, એ બહિર્ગોળ સપાટી આપણે હમણાં રચના જોઈ કે આજે કોષ કેન્દ્ર સાથે સંકળાયેલી અંતઃકોશરસ જાળ છે. તો ગોલ્ગીકાયની જે અંતર્ગોળ સપાટી કે જે અંતઃકોશરસ જાળની બાજુએ હોય એની તરફ ગોઠવાયેલી હોય જેને કયા નામથી ઓળખાય છે, સીસ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે કે જે અંતર્ગોળ સપાટી એટલે કે પરિપક્વ જે સપાટી છે બરાબર, આ જે અંતર્ગોળ પરિપક્વ થયેલી સિસ્ટરની જે છે જેને ટ્રાન્સ તરીકે ઓળખવામાં આવે છે. એટલે ગોલ્ગીકાય જે છે કે જે સીસ અને ટ્રાન્સ કે જે આ અંતઃકોશરસ જાળ બાજુ ગોઠવાયેલી જે સિસ્ટરની છે સીસ, અને પરિપક્વ જે છે કે જેને ટ્રાન્સ તરીકે ઓળખવામાં આવે છે. એટલે ગોલ્ગીકાય જે છે કે જેની રચનામાં બે ભાગ આપણે જોઈએ, સીસ કઈ સપાટી છે, બહિર્ગોળ સપાટી જે અંતઃકોશરસ ચાર બાજુએ ગોઠવાયેલી હોય, બીજી ટ્રાન્સ તરીકે ઓળખાય છે કે જે અંતર્ગોળ સપાટી છે. હવે જોઈએ કે ગોલ્ગીકાય જે છે એનું કાર્ય શું છે, કાર્ય વિશે આપણે જોઈએ. તો અંતઃકોશરસ જાળ, આ જે અંતઃકોશરસ જાળ કે જે રિબોઝોમ્સ ધરાવે છે બરાબર, એટલે રિબોઝોમ્સ ધરાવતી હોવાથી કે ત્યાં શું થશે, પ્રોટીન જે છે એ પ્રોટીનનું સંશ્લેષણ થાય છે બરાબર. એટલે કે પ્રોટીનનું સંશ્લેષણ કણિકામય અંતઃકોશરસ જાળ, કણિકામય અંતઃકોશરસ જાળ કે જે આપણે જોઈ ગયા રિબોઝોમ્સ ધરાવે છે અને રિબોઝોમ્સ ધરાવતી હોવાથી પ્રોટીન સંશ્લેષણ કરે છે. પરંતુ અંતઃકોશરસ જાળ દ્વારા થયેલું જે પ્રોટીન છે
એ પ્રોટીન કે ઉપયોગમાં લઈ શકાય તેવું હોતું નથી. એટલે આ જે પ્રોટીન છે એ જે ગોલગી કાયના સીસ દ્વારા દાખલ થઈ છે, અહીંયા અંતઃકોશરસ જાળમાંથી બનેલું જે પ્રોટીન છે આ સીસ છેડા દ્વારા ગોલગી કાયની અંદર દાખલ થાય છે. હવે દરેક જે કંઈ પણ સિસ્ટરની છે કે જેની અંદર કે અંદર દાખલ થવા માટે બાર એક્ઝિટ માટે એક છિદ્ર હોય છે, એટલે આમાંથી આ સિસ્ટરનીમાં જશે, ત્યાંથી આગળ જશે અને ત્યાંથી ક્યાં સુધી પહોંચે છે, ટ્રાન્સ સુધી. બરાબર, ત્યાં સુધીમાં કે ગોલગી કાય જે છે એ ગોલગી કાયમાં પ્રોટીન સંશ્લેષણ થયેલું જે દાખલ થયેલું છે તેની રચનામાં ફેરફાર થાય છે. બરાબર, એટલે આ જે પ્રોટીન છે એ પ્રોટીનમાં ફેરફાર થાય છે, એટલે કે વાપરવા યોગ્ય બને છે, અને પછી એ પ્રોટીન ક્યાં દાખલ થાય છે, ટ્રાન્સ, અને આ ટ્રાન્સમાંથી ક્યાં દાખલ થશે, કોષરસમાં મુક્ત થાય છે. બરાબર, અને આ જે ગોલગી કાય છે કે જેનું મુખ્ય કાર્ય જો જોવા જઈએ તો એનું મુખ્ય કાર્ય છે ગ્લાયકો લિપિડ અને ગ્લાયકો પ્રોટીન નું સંશ્લેષણ કરે છે. ગ્લાયકોલિપિડ અને ગ્લાયકોપ્રોટીન નું સંશ્લેષણ કરે છે. ખ્યાલ આવ્યો દરેકને? એટલે અંતઃકોશરસ જાળ ગોલગી કાય, આપણે અગાઉના પીરિયડમાં જોઈ ગયા અંતઃપટલમય તંત્ર કે જ્યાં બે અંગિકાના કાર્ય એકબીજા સાથે સંકળાયેલા હોય, તો અહીંયા જે અંતઃકોશરસ જાળમાં પ્રોટીન નું સંશ્લેષણ થયું એ ગોલગી કાયમાં દાખલ થાય છે. ગોલગી કાયમાં દાખલ થઈ તેમાં કેટલાક ફેરફાર થાય અને ટ્રાન્સ છેડા દ્વારા કોષરસમાં મુક્ત થાય છે કે જે હવે ઉપયોગમાં લેવા યોગ્ય હોય છે. એટલે ગોલગી કાય જે છે કે જેના દ્વારા ગ્લાયકોલિપિડ અને ગ્લાયકોપ્રોટીન નું સંશ્લેષણ થાય છે. ઓકે, આગળની અંગિકા જોઈશું આપણે નેક્સ્ટ પીરિયડમાં. ગુડ બાય એવરીવન.